શીખો ઇન ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। શિક્ષક અને વિદ્યાર્થીઓને ઉપયોગી વિડીયો જોવા સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો। પ્રસ્તુત વિડીયો છે ચુંબકીય બળ રેખાઓ। ચુંબકની આસપાસ લોખંડનો ભૂકો ભભરાવતા આ મુજબની જે આકૃતિ મળે છે એ આકૃતિને ચુંબકીય બળ રેખાઓ કહે છે। આ પ્રવૃત્તિ માટે આપણને જોઈશે લોખંડનો ભૂકો, એક કોરો કાગળ, એક ગજ્ય ચુંબક। સૌપ્રથમ કાગળની ઉપર ગજ્યા ચુંબકને મૂકો। હવે ચુંબકની આજુબાજુ લોખંડનો ભૂકો ધીમે ધીમે ભભરાવો। હજુ પણ બળ રેખાઓ સારી રીતે જોઈ શકાય એ માટે લોખંડનો ભૂકો વધુ પ્રમાણમાં તમે નાખી શકો છો। આ છે ચુંબકીય બળ રેખાઓ, જે ચુંબકના એક છેડામાંથી નીકળીને ચુંબકના બીજા છેડામાં દાખલ થતી જોવા મળે છે।